અંકુશના છે તે બીજા લેક્ચરમાં જે મળ્યા છીએ. આગળ આપણે અંકુશની લાક્ષણિકતા છે પહેલા લેક્ચરમાં વાત કરી હતી કે અંકુશની લાક્ષણિકતા. હવે આજે આપણે છે કે અંકુશનું છે તે મહત્વ અથવા લાભ વિશે વાત કરશું કે અંકુશનું મહત્વ અથવા લાભ બંને પરીક્ષાની અંદર છે એ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. ગમે તે પૂછાય, લાભ પૂછાય તો તમે લખી શકો છો, મહત્વ પૂછાય તો પણ તમે છે લખી શકો છો. અંકુશની વ્યાખ્યા આપણે જોઈ હતી કે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ્ય વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય, એટલે એને અંકુશ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે અંકુશના મહત્વ એટલે લાભની વાત કરવાની છે. ધંધાની ધ્યેય સિદ્ધિ માટે છે એ આયોજન કરવામાં આવે છે. આયોજન મુજબ વ્યવસ્થા તંત્ર ગોઠવવામાં આવે છે અને એના ઉપર છે અંકુશ છે એ કાર્યરત કરતું જોવા મળે છે. આપને ખબર છે કે સંચાલનનું સર્વપ્રથમ કાર્ય એટલે આયોજન અને સંચાલનનું અંતિમ કાર્ય એટલે અંકુશ. આ પહેલા જ આપણે લેક્ચરની અંદર એક માર્કમાં છે જોઈ ગયા છીએ. હવે આજે પણ આપણે એનું છે અંકુશ એટલે શું તો કે કાર્યનું મૂલ્યાંકન કરવું, જરૂરી લાગે તો સુધારલક્ષી પગલાં લેવા, આ બધા જ કાર્યો ઉપર છે અંકુશ કાર્ય કરતું જોવા મળે છે. જે આપણે વ્યાખ્યા જોઈ હતી પીટરે બ્રકર નામના છે સંચાલન શાસ્ત્રી આપી છે કે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ્ય વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય, એટલે એને આપણે અંકુશ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે અંકુશના એક લાભ વિશે છે તે વાત કરતા જઈએ. લાક્ષણિકતા વિશે આપણે આગલા લેક્ચરમાં છે એ વાત કરી હતી પહેલા લેક્ચરમાં કે ગતિશીલ પ્રક્રિયા છે, ત્યાર પછી સતત ચાલતી પ્રક્રિયા છે, વૈદિક પ્રક્રિયા છે, વૈદિક અને અવૈદિક છે તે અંકુશને કહી શકાય છે. અત્યારે આપણે છે તે અંકુશના મહત્વ અને લાભની ચર્ચા કરશું. પહેલો લાભ છે કે અંકુશથી છે એ ધ્યેય સિદ્ધિ સરળ બને છે. ધ્યેય સિદ્ધિ સરળ બને છે. આવું શા પરથી કહી શકાય તો કે ધ્યેય માટે છે આયોજન કરવું પડે અને આયોજન ઉપર કાર્યરત છે એ અંકુશ છે. અંકુશ છે એ આયોજનને જોવે, કાંઈ પણ ભૂલ, કાંઈ પણ ખામી દેખાય તો એ પોતે છે ને કહેશે. એટલા માટે ધ્યેય સિદ્ધિ સરળ બનાવવા માટે અંકુશ છે એ જરૂરી છે. એટલે ધ્યેય સિદ્ધિમાં અંકુશની વાત કરી છે. પ્રવૃત્તિઓ પર અંકુશ રાખે છે. પ્રવૃત્તિ, જુદી જુદી પ્રવૃત્તિઓ, પ્રવૃત્તિ પર અંકુશ રાખવો આ એક બીજો લાભ છે. કેવી પ્રવૃત્તિઓ હોય તો કે જે ખરીદી હોય, વેચાણ હોય, ઉત્પાદન હોય, વહીવટ હોય, આ બધા ઉપર છે એ અંકુશ રાખવાનું કાર્ય પ્રવૃત્તિઓ ઉપર છે અંકુશનું છે. એનાથી પણ છે એ લાભ થાય છે. ધંધાકીય ધ્યેય સિદ્ધિમાં સરળ બનાવવામાં, પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવામાં. ત્યાર પછી આયોજનને અસરકારક બનાવે છે. આયોજનને અસરકારક બનાવે છે. આવું શા પરથી કહી શકાય તો કે આયોજન છે એ રસ્તો છે. આયોજન છે એ રસ્તો છે અને રસ્તા ઉપર જે કાર્ય કરવાનું હોય તો એ રસ્તાની અંદર ઘણી વખત છે એ ભૂલો થતી હોય, ઘણી વખત ખામીઓ આવતી હોય, ત્રુટીઓ થતી હોય તો એ ભૂલને સુધારી, આયોજનને ભૂલને જે સુધારી અને અંકુશ એના ઉપર દેખરેખ રાખતા હોય છે. એટલે આપણે બે શબ્દને જ યાદ રાખીએ. આયોજન છે એ રસ્તો છે અને રસ્તાની અંદર છે આપણે ખબર છે કાંટા, પથરા આ બધું આવતું હોય એમ જે ધંધાકીય એકમ છે એનો રસ્તો આયોજન છે. પણ એની અંદર ભૂલો છે, ત્રુટી છે, ખામી છે, આ બધું આવે તો એને દૂર કોણ કરે તો કે અંકુશ કરશે. ત્યાર પછી કાર્યનું મૂલ્યાંકન કરવું. કાર્ય મૂલ્યાંકન, પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન, પ્રવૃત્તિ પર સંકલન. કાર્ય મૂલ્યાંકન કરવું એટલે શું તો કયા કાર્યની વાત કરીએ અહીંયા તો સંચાલનના કાર્ય. સંચાલનના કાર્ય પાછા આપણે થાય કે ક્યાં તો કે આયોજન, પ્રબંધ, દોરવણી, કર્મચારી વ્યવસ્થા અને અંકુશ. એની ઉપર છે મૂલ્યાંકન કરવાનું કાર્ય છે તે અંકુશનું છે.
ચારે ચાર જે કાર્ય નક્કી થઈ જાય છે એ ચારે ચાર કાર્ય ઉપર જે મૂલ્યાંકન કરવું તે એટલે અંકુશ. પ્રવૃત્તિઓ પર સંકલન કરવું. પ્રવૃત્તિઓ એટલે આપણે હમણાં જોઈએ કે જે ખરીદી હોય, વેચાણ હોય અથવા બીજા કોઈ પણ પ્રવૃત્તિઓ છે એની વચ્ચે જે સંકલન સાધવાનું કાર્ય છે તે અંકુશનું છે. અંકુશ કહેશે જો દેખરેખ નહીં રાખી હોય, જો ધ્યાન નહીં આપ્યું હોય, કે ભૂલ નહીં કરી હોય તો ધંધામાં અંદર ખોટ જશે. પણ જો એની પર દેખરેખ રાખી છે, પ્રવૃત્તિઓનું સંકલન કર્યું છે તો છે એ અંકુશનું મહત્વ વધે છે. ત્યાર પછી આવે સત્તા સોંપણી માટે જરૂરી છે. સત્તા સોંપણી માટે જરૂરી. આપને ખબર છે આપણે આ પહેલા પાઠની અંદર જોયું કે સત્તા સોંપણી એટલે શું, તો કે જવાબદારી અને સત્તા ની યોગ્ય વહેંચણી કરી દેવી, એટલે આપણે એને સત્તા સોંપણી તરીકે ઓળખીએ છીએ. સત્તા સોંપણીની ત્રિપાઈ પણ આપણે જોઈ છે કે ઉત્તરદાયિત્વ, જવાબદારી અને સત્તા સોંપણી. આ ત્રણે ત્રણ છે એ સત્તા સોંપણી માટે છે જરૂર છે, એની ત્રિપાઈ છે. તો અંકુશ હોય તો જ સત્તા સોંપણી યોગ્ય થાય. જેને જવાબદારી, જેને સત્તા આપી છે એને કામની જવાબદારી ખબર જ હોય. જો એ જવાબદારી યોગ્ય નહીં નિભાવે તો એની ઉપર છે કાયદેસર છે એ અંકુશ દેખરેખ છે એ રાખી શકાય છે. એટલે સત્તા સોંપણી માટે છે એ અંકુશ જરૂરી છે. ત્યાર પછી ભૂલોની શોધ કરવી. કોઈ પણ કાર્ય થતું હોય, ધંધાકીય એકમનું હોય, કંપનીનું હોય, કાંઈ પણ કાર્ય થાય એમાં અવશ્ય ભૂલ થાય, એની અંદર ખામી દેખાય, ત્રુટી થાય તો એ ભૂલને શોધવાનું કાર્ય અંકુશનું છે. કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ દેખરેખ રાખતો હોય, નિરીક્ષણ કરતો હોય, કાંઈ પણ ખામી દેખાય ત્યારે અંકુશ છે એની ઉપર દેખરેખ અને નિરીક્ષણ કરી અને ભૂલોને છે શોધવામાં મદદરૂપ કરે છે. કર્મચારીઓ પર દેખરેખ રાખી ભૂલોની શોધ કરે છે. લાંબા ગાળાનું આયોજન કરે છે. આપને ખબર જ છે કે આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે. આપણે એની વ્યાખ્યા જોઈ છે કે વર્તમાનમાં ભાવિની પૂર્વ વિચારણા એટલે એને આયોજન કહેવાય. તો લાંબા ગાળાના આયોજન માટે છે એ અંકુશ છે એ જરૂરી છે. અંકુશ હોય તો લાંબા ગાળાનું આયોજન થઈ શકે. અંકુશની જરૂર પડે લાંબા ગાળાના આયોજનની અંદર. ટૂંકા ગાળાનું આયોજન હોય તો એની અંદર અંકુશની જરૂર ન પડે, કારણ કે કાર્યમાં કઈ ભૂલ થવાની શક્યતા રહેતી નથી. પણ લાંબા ગાળાનું કાર્ય હોય, મોટું કાર્ય છે, વિશાળ કાર્ય છે, ત્યારે અંકુશની જરૂર પડે. એટલે લાંબા ગાળાનું આયોજન જરૂર છે. વિચલનને છે એ દૂર કરી શકાય છે. વિચલનને દૂર કરવું આ પણ એક લાભ છે. ત્યાર પછી કાર્યક્ષમતાનું બેરોમીટર છે. કાર્યક્ષમતાનું બેરોમીટર કહી શકાય છે. પરીક્ષાની અંદર તમારે એમ પૂછાય કે અંકુશ છે એ કાર્યક્ષમતાનું બેરોમીટર કઈ રીતના કહી શકાય છે, તો તમે આ મુદ્દા છે લખી શકો છો. 2 માર્કમાં પૂછાય તો તમે 4 મુદ્દા લખી શકો. 3 માર્કની અંદર પૂછાય તો તમે 6 મુદ્દા લખી શકો છો. જો એમ પ્રશ્ન પૂછાય કે અંકુશ એ કાર્યક્ષમતાનું બેરોમીટર તરીકે ઓળખવામાં આવે છે તો, એટલે અને દોરવણીમાં મદદરૂપ થાય છે. આવું શા પરથી કહી શકાય? તો આપણે દોરવણીની વ્યાખ્યા જોઈ કે નિરીક્ષણ કરવું, દેખરેખ રાખવી, પણ એને કઈ સૂચન નથી કરવાનું. સૂચન અંકુશ કરશે. દોરવણી ખાલી માર્ગદર્શન આપશે, નિરીક્ષણ કરશે. બાકી કઈ સજા અથવા શિક્ષાત્મક પગલાં લેશે ને એ લેવાનું કાર્ય અંકુશનું છે. પણ દોરવણીને મદદરૂપ છે એ અંકુશ જરૂર થાય છે. આટલા લાભો વિશે આપણે છે ચર્ચા કરી છે. આમાંથી તમે છે ઘણા બધા લાભો લખી શકો છો. એટલે પાછા ફરીથી એકવાર લાભ જોઈ લે. જે સિદ્ધિ સરળ બનાવે છે, પ્રવૃત્તિઓ પર અંકુશ રાખે છે, આયોજનને અસરકારક બનાવે છે, કાર્યનું મૂલ્યાંકન કરે છે, પ્રવૃત્તિઓનું સંકલન સાધે છે, સત્તા સોંપણી માટે જરૂરી છે, ભૂલોની શોધ થાય છે, લાંબા ગાળાનું આયોજન છે, વિચલનોને દૂર કરવા, કાર્યક્ષમતાનું બેરોમીટર અને દોરવણીમાં મદદરૂપ. હવે આ લેક્ચરમાં ન સમજાણું હોય તો કમેન્ટ બોક્સમાં કંઈ પણ લખજો. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર છે અંકુશ અને આયોજન વચ્ચેના સંબંધ વિશે વાત કરશું.